નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વની નજર સમક્ષ હું વિવેક સવરિયા વિશ્વેશ્વર આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ધોરણ 9 વિજ્ઞાન પાઠ 9 ગુરુત્વાકર્ષણ લેક્ચર નંબર 2 આજે આપણે આવ્યા છે. જો આગળના લેક્ચર તમારે જોવાના બાકી છે કે આગળના તમામ ચેપ્ટર જોવાના બાકી છે તો આપણી ધોરણ 9 ની પ્લેલિસ્ટ વિજ્ઞાન વિષયની ખોલવાની છે અને એમાંથી તમે આસાનીથી એમાંથી વાંચી શકશો. પીડીએફ પણ તમે આની જોતી છે તો તમારે આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે અને એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. એકવાર એની ઉપર ઓકે આપશો, ઇન્સ્ટોલ કરો, ડાઉનલોડ કરો, ઇન્સ્ટોલ કરો ને એકવાર વિઝિટ કરો, તમે ધારશો તે વસ્તુ મેળવી શકશો. મિત્રો, લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. તમને મૂંઝવતા પ્રશ્નો આપણા કોમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો. સરસ મજાના સમયાંતરે તમને આન્સર પણ આપવામાં આવશે અને સાથે સાથે તમારા મિત્ર સર્કલને પણ જાણ કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો મિત્રો, આવો લેક્ચર નંબર 2 ધોરણ 9 વિજ્ઞાન ચેપ્ટર 9 ગુરુત્વાકર્ષણ આગળ વધીએ. મુક્ત પતન એટલે શું? મુક્ત પતન કરતા પદાર્થની વિશિષ્ટતા લખો. જો મુક્ત પતન એટલે શું મારી ભાષામાં કહી દઉં ને, કોઈ પણ પદાર્થ હોય ને એને કોઈ પણ પ્રકારનું બળ નહીં આપવાનું અને તો પણ એ ગતિ કરતો હોય, અમુક ઊંચાઈથી ગતિ કરતો હોય, જો બાહ્ય બળ આપ્યા સિવાય ગતિ કરતો હોય, ગુરુત્વાકર્ષણની અસર એટલે નીચે તરફ ગતિ કરતો હોય, એવા પદાર્થને એવા સંજોગોમાં પદાર્થ કેવી ગતિ કરે છે એમ કહેવાય મુક્ત પતન. મુક્ત પતન કરતો હોય ને પદાર્થ, એની હંમેશા સ્થિર સ્થિતિ હંમેશા શૂન્ય જ હોય અને યાદ રાખજો પ્રારંભિક વેગ હંમેશા શૂન્ય જ હોય, યાદ રાખવાનું. અને પદાર્થને મુક્ત પતન કરતા તે ગુરુત્વાકર્ષણની અસર હેઠળ શું કરે છે? પ્રવેગિત ગતિ કરે છે. શું કરે છે? પ્રવેગિત ગતિ કરે છે. ચાલો એની વિશિષ્ટતા, ચાલો પહેલો પોઈન્ટ, મુક્ત પતન કરતા પદાર્થની ગતિની દિશા બદલાતી નથી. બીજું, પહેલો પોઈન્ટ ક્લિયર. બીજો, પૃથ્વીના આકર્ષણ બળને લીધે તેના વેગના મૂલ્યમાં નિયમિત વધારો થાય છે, એટલે કે તે નિયમિત પ્રવેગી ગતિ કરે છે. ત્રીજો પોઈન્ટ, એકમ સમયમાં પદાર્થના વેગમાં થતો વધારો એક સરખો હોય છે, 9.8 મીટર પ્રતિ સેકન્ડ જેટલો હોય છે. ચાલો, મુક્ત પતન કરતા પદાર્થનો પ્રવેગ પદાર્થના દળ કે આકાર પર આધાર રાખતો નથી. એટલે પદાર્થ ગમે એવો દળનો હોય, ગમે એટલો આકાર હોય, એને મતલબ નથી. એને સરસ મજાનો બાહ્ય બળ આપે કે છોડી દો તો એ નીચે તરફ ગતિ કરે છે. ગુરુત્વ પ્રવેગ એટલે શું? જી, કેપિટલ જી અને સ્મોલ જી વચ્ચેનો સંબંધ દર્શાવતું સૂત્ર મેળવો. તો પૃથ્વીના, સાંભળજો, ગુરુત્વાકર્ષણને લીધે, સાંભળજો, શું બોલું? બોલો. પદાર્થ પર લાગતા પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળને લીધે પદાર્થમાં ઉદ્ભવતા પ્રવેગને, એટલે કે જે પદાર્થમાં પ્રવેગ ઉત્પન્ન થાય છે એને ગુરુત્વ પ્રવેગ સ્મોલ જી કહે છે. જો પૃથ્વીનું દળ એમી લઈ લો અને ત્રિજ્યા આરી લઈ લો તો પૃથ્વીના કેન્દ્રથી અંતર સ્મોલ ડી, તો એફ બરાબર જી એમી એમ અપન ડી સ્ક્વેર આ સૂત્ર છે, રાઈટ. બીજું, આપણે દળ અને પ્રવેગના ગુણનફળને આપણે કહીએ છીએ પદાર્થનું બળ, એફ બરાબર એમ એ છે. તો આને આધારે આપણે સમીકરણને સાબિત કરવાનું. તો જો સાબિતી આપી જ છે, એ બરાબર જી થઈ જાય, એફ બરાબર એમ જી. ચલો, એફ બરાબર આ સૂત્ર હતું, સામે સામે સરખાવો, એમ એમ કેન્સલ, સ્મોલ જી બરાબર કેપિટલ જી એમ અપન ડી સ્ક્વેર, જ્યાં ડી ની મૂલ્ય આરી કરતા કેવું હોય છે? મોટું હોય છે. કેવું હોય છે મિત્રો? મોટું હોય છે. વિદ્યાર્થી મિત્રો, આપ સર્વની નજર સમક્ષ ઓશિયન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન આપણી પ્લે સ્ટોર ઉપર મુકાઈ ગઈ છે. તો મિત્રો, આ એપ્લિકેશનને ડાઉનલોડ કરી લો, જ્યાંથી તમને મળવાનું છે ધોરણ 3 થી 12 ના બધા જ વિષયના સમજૂતી, ગાલા સ્વાધ્યાય પોથી અને સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એકમ કસોટી, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને આઈએમપી પ્રશ્નોની પીડીએફ પણ તમને મળી શકશે. તો મિત્રો, આ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તમારા મિત્ર સર્કલ સુધી આ શેર કરો અને તમે ઈચ્છા પડો એ બધી વસ્તુ અહીંથી મેળવી શકો છો. સ્મોલ જી બરાબર કેપિટલ જી એમી અપન ડી સ્ક્વેર સૂત્ર પરથી પૃથ્વીની સપાટી પર ગુરુત્વ પ્રવેગ શોધવાનું સૂત્ર જણાવો. તો બોલો, સ્મોલ જી બરાબર કેપિટલ જી એમી અપન ડી સ્ક્વેર. હવે જ્યારે પૃથ્વીની સપાટી પર કે નજીક રહેલા પદાર્થ માટે સ્મોલ ડી બરાબર શું થઈ જાય? આરી. તો ડી બરાબર આરી લખી દો, રાઈટ.
GMA પણ d સ્ક્વેર તો સૂત્ર છે g બરાબર અહીંયા આપણે r સ્ક્વેર લખી દઈએ. શું લખી દઈએ? r સ્ક્વેર. d બરાબર શું લઈ લઈએ? r સ્ક્વેર. તો એ યાદ રાખજો, હંમેશા એની ત્રિજ્યા ઉપર ડિપેન્ડ છે. સ્મોલ g નું મૂલ્ય ત્રિજ્યા ઉપર ડિપેન્ડ છે, યાદ રાખજો. રાઈટ? તે પદાર્થના દળ ઉપર ડિપેન્ડ નથી. ગુરુત્વ પ્રયોગ g ના મૂલ્યમાં થતા ફેરફારો કઈ બાબતો પર આધાર રાખે? 4 માર્ક્સનો પ્રશ્ન પૂછાય જ છે. તો પહેલો પોઈન્ટ, પૃથ્વી સંપૂર્ણ ગોળ નથી, એ વિષુવવૃત્ત પાસે સહેજ ઉપસેલી અને ધ્રુવ પાસે સહેજ દબાયેલી ચપટી છે. પૃથ્વીની ધ્રુવીય ત્રિજ્યા કરતા વિષુવવૃત્તીય ત્રિજ્યા 21 કિલોમીટર જેટલી વધારે છે. એટલે કે વિષુવવૃત્તની ત્રિજ્યા ધ્રુવ પ્રદેશ કરતા વધારે છે. આથી વિષુવવૃત્ત પર સ્મોલ g નું મૂલ્ય એ ધ્રુવ પ્રદેશ કરતા પરના સ્મોલ g ના મૂલ્ય કરતા સહેજ કેવું છે? ઓછો હોય છે. કારણ કે વિષુવવૃત્તની ત્રિજ્યા એ ધ્રુવ પ્રદેશની ત્રિજ્યા કરતા કેવી હોય છે? બોલો, વિષુવવૃત્તની ત્રિજ્યા કેવી હોય છે? નાની હોય છે. આથી g નું મૂલ્ય ત્યાં કેવું હોય છે? ઓછો હોય છે. બીજો પોઈન્ટ, પૃથ્વીના પરિભ્રમણને કારણે પૃથ્વીની સપાટી પર સ્મોલ g નું મૂલ્ય વિષુવવૃત્ત પર સૌથી ઓછું અને ધ્રુવ પર કેવું હોય છે? સૌથી વધારે. પૃથ્વી જ્યાં પરિભ્રમણ કરે છે એને લીધે આ પરિસ્થિતિ થાય છે. ગુરુત્વ પ્રયોગ સ્મોલ g નું મૂલ્ય પૃથ્વીની સપાટી પર મહત્તમ હોય છે. સપાટી પર કેવું હોય છે મિત્રો? મહત્તમ હોય છે. એટલે કહેવાનો મતલબ જેમ જેમ ઊંચાઈએ જઈએ તેમ તેમ સ્મોલ g ના મૂલ્યમાં કેવો થતો જાય છે? ઘટાડો થતો. પૃથ્વીની સપાટી પર ક્યાંક જમીન છે, ક્યાંક પાણી છે, તળાવો છે, ખીણો છે, પર્વતો છે. રાઈટ? વળી જમીન પરના ખડકોમાં કે પથ્થરોમાં કે પર્વતોમાં કે બધી જગ્યાએ એકબીજામાં શું છે? ભિન્નતાઓ જોવા મળે. જળ વિસ્તારોમાં નદી, તળાવ, સાગર, મહાસાગર એનો સમાવેશ થાય છે. પ્રત્યેકની ઊંડાઈમાં ભિન્નતા જોવા મળે છે. વળી પાણીની ઘનતામાં પણ સૂક્ષ્મ તફાવત જોવા મળે છે. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. પૃથ્વીના પોપડામાં જુદા જુદા સ્થળે અને ઊંડાઈ રહેલા ખડકો, ખનિજોમાં પણ ભિન્નતાઓ રહેલી છે. આમ પૃથ્વીનો ખોળો પ્રત્યેક સ્થળે સરખી ઘનતા ધરાવતા ન હોવાથી પૃથ્વીની સપાટી પર જે તે સ્થળે સ્મોલ g ના મૂલ્યમાં શું થાય છે? સૂક્ષ્મ તફાવત. અચળ પ્રેગી ગતિના સમીકરણ પરથી મુક્ત પતન કરતા પદાર્થની ગતિના સમીકરણ મેળવો. અચળ પ્રેગી ગતિના સમીકરણ v બરાબર u પ્લસ at, s બરાબર ut. આ સમીકરણ એક્સેપ્ટ કરી લેવાના છે. એક આ સમીકરણની સાબિતી આપણે ગયા ચેપ્ટરમાં જોયું છે. ચાલો આપણે બીજું સૂત્ર મેળવવાનું છે. સવાલ વાંચી લઈએ. મુક્ત પતન કરતા પદાર્થની ગતિના સમીકરણ. બહુ હેલું. મુક્ત પતન માટેની કન્ડિશન યાદ રાખો અને કિંમત મૂકી દેવાની. તો જો કન્ડિશન શું છે? u બરાબર 0 મૂકવાના. u બરાબર શું મૂકવાના? 0 મૂકી દેવાના. u બરાબર જો અહીં લખી આપું, u બરાબર 0 લખી દો અને a બરાબર શું લખી દો? સ્મોલ g. તો બોલો આપણી પાસે સૂત્ર શું હતું? u પ્લસ at હતું. તો બોલો શું થાય? v બરાબર u એટલે 0 પ્લસ a એટલે g. તો બોલો કયું આવી જાય? બોલો v બરાબર સ્મોલ gt. આવી ગયું પહેલું સમીકરણ. ચાલો અહીંયા h બરાબર ut, u એટલે 0 પ્લસ 1/2 at સ્ક્વેર, at ની જગ્યાએ થાય g. h બરાબર 1/2 gt નો સ્ક્વેર. રાઈટ? ચાલો બીજું સૂત્ર હતું v સ્ક્વેર માઇનસ u સ્ક્વેર બરાબર 2as. u બરાબર 0, a એટલે 2gs. તો બોલો v સ્ક્વેર બરાબર શું થઈ ગયા? 2gh. ત્રણેય સમીકરણને કહેવાય મુક્ત પતન કરતા પદાર્થની અચળ પ્રેગી ગતિના સમીકરણ. ચાલો ઉધ્વ દિશામાં ગતિ કરતા પડે. ઉધ્વ દિશા આવે તો પેલા અચળ એના સમીકરણ મેળવવાના. એની કન્ડિશન યાદ રાખો. અચળ પ્રેગી ગતિના લખી દીધા, એની કન્ડિશન માઇનસમાં આવશે. એ બરાબર માઇનસ g લેવાના. એ બરાબર શું લઈ લેવા? માઇનસ g. એ બધાની શૂન્ય 0 ની u બરાબર 0 નહીં થાય તો v માઇનસ ut. હા કે v બરાબર u પ્લસ at. તો બોલો u પ્લસ at, a બરાબર g કેવા? માઇનસ. u બરાબર શું થઈ ગયા? gt. હા કે જો h બરાબર h લઈ લે, એ બરાબર માઇનસ, v બરાબર 0 લેવાના. ઉધ્વ દિશા માટે અંતિમ વેગ 0 લેવાના. h બરાબર ut માઇનસ 1/2 gt સ્ક્વેર. 2gh બરાબર u સ્ક્વેર. મુક્ત પતન તમે શું અર્થ કરતો? મુક્ત પતનનો મતલબ એવો થાય કે કોઈ પણ પદાર્થને બાહ્ય બળ આપ્યા સિવાય અમુક ઊંચાઈથી તે નીચે તરફ મુક્ત પતન કરવામાં આવે છે તો ગુરુત્વાકર્ષણની અસર હેઠળ જે ગતિ કરે છે એને મુક્ત પતન કહેવાય.
ગુરુત્વીય પ્રયોગનું તમે શું અર્થઘટન કરશો? પદાર્થ પર લાગતા પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળને લીધે તેમાં ઉદ્ભવતા પ્રવેગને ગુરુત્વ પ્રવેગ કહે છે. નોંધ લખો દળ. દળ આવેલું કોઈ પણ પદાર્થના દ્રવ્યના રહેલા જથ્થાને પદાર્થમાં રહેલા દ્રવ્યના જથ્થાને પદાર્થમાં રહેલા દ્રવ્યના જથ્થાને મિત્રો પદાર્થનું દળ કહેવાય છે. તેને સ્મોલ એમ વડે દર્શાવે છે. એનો એસઆઈ એકમ કિલોગ્રામ છે. તેનું માપન સાદી તુલા વડે ભૌતિક તુલા વડે કરવામાં આવે છે. પદાર્થનું દળ તેના જડત્વનું જ માપ છે. જેમ દળ વધુ તેનું જડત્વ વધારે. દળ હંમેશા કેવું રહે છે? અચળ. પછી તે પૃથ્વી પર હોય, ચંદ્ર પર હોય કે બાહ્ય અંતરિક્ષમાં હોય. ટૂંકમાં પદાર્થને એક સ્થાનથી બીજા સ્થાને લઈ જાઓ તો તેનું દળ બદલાતું નથી. દળ તે એમનેમ જ રહે છે. વજન. ગુરુત્વાકર્ષણ બળને લીધે ઉદ્ભવતા પદાર્થનું વજન કહેવાય છે. વજનના W વડે દર્શાવાય. W બરાબર mg આ સૂત્ર છે. પદાર્થનું વજન જે તે સ્થળના ગુરુત્વ પ્રક્રિયાના મૂલ્ય પર આધાર રાખે છે. પદાર્થનું વજન એક બળ છે જેનું એસઆઈ એકમ થાય ન્યૂટન થાય. પદાર્થના વજનને મૂલ્યને અને દિશા છે. પદાર્થના વજનને મૂલ્ય અને દિશા બંને છે એટલે એ સદિશ રાશિ કહી શકીએ. દિશા તે નીચે તરફની કેન્દ્ર તરફની દિશામાં હોય છે. તેનું માપન યાદ રાખજો સ્પ્રિંગ કોટ કાંટા વડે કરવામાં આવે છે. બીજું, પૃથ્વી પરના આપેલા સ્થળે જીનું મૂલ્ય સ્મોલ જીનું મૂલ્ય અચળ હોય છે. તેથી આપેલા સ્થળે પદાર્થનું વજન તેના દ્રવ્યમાન એમમાં સમપ્રમાણમાં હોય છે. એટલે કે W ચલે છે એમ. આને લીધે પદાર્થના દ્રવ્યના મૂલ્યમાં શું થાય છે? તફાવત જોવા મળે છે. આમ પૃથ્વીની સપાટીથી જેમ જેમ વધુ ઊંચાઈ પર જઈએ તેમ તે સ્મોલ જીનું મૂલ્ય ઘટતું હોય. પદાર્થના વજનમાં પણ શું થાય છે મિત્રો? ઘટાડો થાય છે. આમ એક પદાર્થનું દળ પૃથ્વી કે બીજા કોઈ પણ ગ્રહ પર કેવું હોય છે? સમાન રહે છે. આ પ્રત્યેક ગ્રહ પર ગુરુત્વ પ્રવેગ જીનું મૂલ્ય એ અલગ અલગ હોવાથી પદાર્થનું વજન ત્યાં કેવું હોય છે? અલગ અલગ હોય છે. એ ન આવડે સરસ મજાનો તમને તફાવત આપ્યો દળ અને વજનનો. એ તમે જોઈ શકો અદિશ રાશિ સદિશ રાશિ છે. એસઆઈ એકમ બંનેનો એસઆઈ એકમ કઈ વડે વપાય એ તમે જોઈ શકો છો. થેન્ક્સ ફોર વોચિંગ. તો મિત્રો અહીંયા આપણે લેક્ચર નંબર 2 આજનો પૂરો કરીએ છીએ. નવા લેક્ચરમાં નવા પ્રશ્નો સાથે મળીશું. ત્યાં સુધી ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ વેરી મચ.